હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદની મોસમમાં ખાવાની મજા પડે એવા કાંદાના ભજીયાની રેસીપી। તો આ ભજીયા આપણે એકદમ ઓછા મસાલાનો ઉપયોગ કરીને બનાવવાના છીએ। તો ચાલો આ કાંદાના ભજીયા કેવી રીતે બનાવવા તે જોઈએ। કાંદાના ભજીયા બનાવવા માટે મેં આ કાંદાને આ રીતે સમારીને ઉપરથી ફોતરી કાઢી લીધી છે। હવે સૌથી પહેલાં કાંદાને સમારી લઈશું। તો આપણે કાંદાના ભજીયા બનાવવાના છીએ, તો કાંદાને કેવી રીતે કટિંગ કરવાના છે, તો આ રીતે બે ભાગ કરી અને કાંદાને આપણે આ રીતે કટિંગ કરવાના છે। કાંદાને આપણે અહીંયા આ રીતે નથી કાપવાના ઊભા, પણ આ રીતે આડા કાપીશું। અને એની થિકનેસ છે એ આપણે વધારે જાડી કે પતલી નથી રાખવાની, મીડિયમ રાખીશું। કાંદાની થિકનેસ આપણે આ રીતની રાખીશું, વધારે જાડું કે વધારે પતલું નથી રાખવાનું। કાંદાને કટિંગ કરી લીધા છે। હવે લેયર અલગ પાડી લઈશું, બધા લેયરને અલગ કરી લઈશું। કાંદાના લેયરને અલગ પાડીશું આપણે, એટલે આપણા ભજીયા છે એકદમ ક્રિસ્પી બનશે। તળતી વખતે લેયર અલગ અલગ હોય તો ક્રિસ્પી બને ભજીયા, એટલા માટે આ રીતે અલગ પાડી લઈશું। કાંદાના લેયર અલગ પાડી લીધા છે। તો હવે આપણે મિક્સર તૈયાર કરીશું। કટિંગ કરેલા કાંદાને એક બાઉલની અંદર એડ કરીશું। હવે કટિંગ કરેલા કાંદાની અંદર મસાલા એડ કરીશું। તો મસાલામાં 1 ચમચી કશ્મીરી લાલ મરચું, આપણે અહીંયા વધારે મસાલા એડ નથી કરવાના, અડધી ચમચીથી ઓછો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું। હવે મિક્સ કરી લઈશું। જો તમારે આની અંદર અજમા એડ કરવા હોય તો તમે કરી શકો। આ મિક્સરની અંદર આપણે વધારે મસાલા એડ નથી કરવાના। મીઠું અને લાલ મરચું આપણે એડ કરેલું છે, તો એમાંથી પાણી છૂટું પડવા માંડ્યું છે। હવે આપણે ચણાનો લોટ એડ કરીશું। તો મેં અહીંયા 1 કપ ચણાનો લોટ લીધો છે, આપણે જરૂર પડે એટલો એડ કરવાનો છે, બધો એક સાથે નથી એડ કરવાનો, થોડો થોડો ચણાનો લોટ એડ કરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું। થોડો થોડો એડ કરીશું એટલે કાંદાની અંદર બરાબર ચણાનો લોટ આ રીતે લાગી જશે। અહીંયા મેં 1 કપ લોટ એડ કરી દીધો છે। હવે થોડું પાણી એડ કરીશું। પાણી અહીંયા વધારે નથી એડ કરવાનું, આપણે અહીંયા બેટર નથી બનાવવાનું, ઠીક મિક્સર બનાવવાનું છે, તો પાણી વધારે એડ નહીં કરીએ। મિક્સર આ રીતનું તૈયાર થઈ ગયું છે। હવે આ મિક્સર બનાવીને તરત જ આમાંથી ભજીયા બનાવી લઈશું। જો વધારે સમય મિક્સર પડ્યું રહેશે તો એમાંથી પાણી છૂટું પડશે, એટલા માટે તરત જ ભજીયાને તળી લઈશું। તેલ ગરમ થઈ ગયું છે, હવે ભજીયાને તળી લઈશું। તો આપણે અહીંયા ભજીયાને શેપ નથી આપવાનો, ભજીયા મૂકી દઈશું। ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખીશું। ભજીયા તળતી વખતે આપણે આમાં સોડાનો કે કંઈ ઉપયોગ નથી કરતા। ભજીયા ફેરવતા જઈશું। ભજીયા તળાઈ ગયા છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે। હવે કાઢી લઈશું। મીડિયમ ફ્લેમ પર આ રીતે બધા ભજીયાને તળી લઈશું અને પછી ગરમા ગરમ ભજીયાને સર્વ કરીશું। બનીને તૈયાર છે વરસાદની મોસમમાં ખાવાની મજા પડે એવા કાંદાના ભજીયા।